ગોંડલ તાલુકાના મોવિયા ગામે દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ તારીખ 28/9/2024 શનિવારના રોજ સંત શ્રી હરદત્તપુરી બાપુની 373મી શ્રદ્ધા પુણ્યતિથિ તેમજ શ્રી સદાવ્રત રામજી મંદિર ગુરુ શ્રી રામચરણદાસ બાપુની 32મી શ્રાદ્ધ પુણ્યતિથિની ભાવભેર ઉજવણી કરવામાં આવશે, જેના માટે મોવિયા ગામના મુખ્ય માર્ગો પતાકા અને લાઇટિંગથી શણગારવાની તડામાર તૈયારીઓ ચાલી રહી છે। આ તિથિ નિમિત્તે શ્રી સદાવ્રત રામજી મંદિરમાં 9 દિવસની અખંડ રામધૂનનું આયોજન કરવામાં આવ્યું છે અને શ્રી હરદત્તપુરી બાપુના મંદિરે આગલા દિવસે તારીખ 27/9/2024ને શુક્રવારના રોજ સમગ્ર જીવોની સુખાકારી માટે સવારે 8 વાગ્યાથી સાંજે 5 વાગ્યા સુધી વિદ્વાન બ્રાહ્મણો દ્વારા પંચકુંડી મહાયજ્ઞ રાખેલ છે અને તારીખ 28/9/2024ને શનિવારે મોવિયા ગામના આ બંને સંતોની તિથિ ખૂબ જ મોટા ઉત્સવભેર ઉજવવામાં આવશે, જેમાં રાજકોટ, ગોંડલ, મોવિયા તેમજ મોવિયાની આજુબાજુના ગામેથી ખૂબ જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવતા હોય છે, જેના માટે શ્રી હરદત્તપુરી બાપુ મંદિરના મહંત પૂજારી દ્વારા તારીખ 28/9/2024ને શનિવારે બપોરે લગભગ 15થી 20 હજાર માણસો માટેની ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવે, જેમાં ચોખા ઘીનો 111 મણ મોહનથાળ બનાવવામાં આવેલ છે અને આ ભોજન પ્રસાદ દર વર્ષની જેમ શ્રી હરદત્તપુરી બાપુ ધૂન મંડળી તેમજ મોવિયા ગામના અન્ય યુવક મંડળો દ્વારા પૂરી સ્વચ્છતા તેમજ પવિત્રતા સાથે જાતે પોતાના હાથે તૈયાર કરવામાં આવે છે અને બપોરે 3 વાગ્યાથી સાંજના 7 વાગ્યા સુધી મોવિયા ગામના મુખ્ય માર્ગો ઉપર ગુરુ શ્રી રામચરણદાસ બાપુ તેમજ શ્રી હરદત્તપુરી બાપુ બંનેની ખૂબ જ ધામે ધૂમે ડીજે બેન્ડ વાજા તેમજ વેશભૂષા સાથે શોભાયાત્રા કાઢવામાં આવે છે અને બહોળી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આ શોભાયાત્રાના દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવે છે। આ શોભાયાત્રા દરમિયાન ગામના મુખ્ય માર્ગો ઉપર ગામના અલગ અલગ યુવક મંડળો દ્વારા ભગવાનની ઝાંખી કરાવતા પ્લોટો ગોઠવવામાં આવે છે અને આ શોભાયાત્રાના મુખ્ય માર્ગ ઉપર શ્રદ્ધાળુઓને ગરમીથી રાહત મળે તે માટે ગામના યુવક મંડળો દ્વારા ઠંડુ પાણી, લીંબુ શરબત, આઈસ્ક્રીમ વગેરેના સ્ટોલ ઊભા કરીને શ્રદ્ધાળુઓને સેવા પૂરી પાડવામાં આવે છે। તારીખ 28/9/2024ને શનિવારે રાત્રે 9 કલાકે નામી કલાકારોના ભજન અને સંતવાણીનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો છે। રિપોર્ટર ભરતભાઈ ઠુમર, મોવિયા। હરદત્તપુરી બાપા છે દયાળુ રે બાપજી, એ મારા હરદત્તપુરી બાપ છે દયાળુ રે બાપજી, હાલો જોઈ બાવલિયાના દર્શનીએ, હાલો ઓમ જય હર